હેલો ગાઈસ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં। આજે હું તમને રવાનો શીરો બનાવતા શીખવાડીશ। એના માટે આપણે રવો, ખાંડ, બદામ, કાજુ, દ્રાક્ષ અને ઇલાયચી જોશે। મેં કઢાઈમાં 1 ચમચી જેટલું તેલ લઈ લીધું છે। હવે આપણે આના માપથી 1 ચમચી જેટલો રવો લેશું અને થોડોક હજી નાખી દઈશું, એટલે 1 કપ જેટલો મેં લીધો છે। હવે આને શેકાવા દેશું, આપણે એકદમ ગોલ્ડન બ્રાઉન થવા દેશું। लो फ्लेम पर આપણે આને ગરમ કરીશું અને આપણે બ્રાઉન અથવા તો ગોલ્ડન બ્રાઉન થવા દેશું, ત્યાં સુધી એને પકવીશું, તેથી તેનો સ્વાદ સરખો આવી શકે રવામાં। થોડીક હું મીડિયમ લો કરું છું એટલે ફટાફટ થાય। તો અહીં તમે તેલની જગ્યાએ ઘી પણ લઈ શકો છો અને એમાં પણ તમે શેકી શકો છો। મેં અહીં તેલ લીધું છે। તો ગાઈઝ, આપણો રવો થોડો લાલ થવા લાગ્યો છે। હજી આને થોડોક આપણે થવા દેશું, એકદમ ગોલ્ડન બ્રાઉન થવા દેશું। તો રવો શેકાવામાં કમસે કમ 3 થી 4 મિનિટનો સમય લાગશે। તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણો પહેલાં કરતાં વધારે લાલ થઈ ગયો છે। હવે આપણે 1 સેકન્ડ થોડુંક કરી અને પછી આપણે ચાસણી બનાવીશું। તો હવે આપણે ચાસણી બનાવીશું, આને આપણે બંધ કરી દઈશું અને 2 મિનિટ ઠરવા દઈશું। તો અહીં જે માપથી મેં રવો લીધો હતો એના કરતાં બમણા માપથી હું પાણી લઈશ। તો અડધો કપ મેં રવો લીધો હતો, તો 1 કપ મેં પાણી લીધું છે અને થોડુંક ગરમ થવા દઈશું, પછી આપણે એમાં ખાંડ નાખી દઈશું। તો અહીં પાણી આપણું ગરમ થઈ રહ્યું છે। હવે આપણે આ ચમચીના માપથી મેં 3 ટીસ્પૂન જેટલી ખાંડ લીધી છે। હવે આપણે થોડીક એમાં ઓલી થવા દઈશું। તો અહીં ખાંડ ઓગળી ગઈ છે, આપણે બહુ નથી એને પકવવાની, ન કરે પછી બહુ ઘટ થઈ જશે। હવે આને 1 સેકન્ડ પૂરતું પકવી અને પછી આપણે રવામાં નાખી દઈશું। તો અહીં આપણી આ ચાસણી છે તૈયાર થઈ ગઈ છે। હવે આને 1 મિનિટ સાઈડમાં રાખી દઈશું આપણે। હવે અહીં રવો લઈ લઈશું આપણે 1 સેકન્ડમાં કરી લઈએ, પછી આપણે એમાં ચાસણી નાખી દઈશું। તો હવે આપણે આમાં ખાંડ જે હતી એ નાખી દઈશું, જે ચાસણી હતી એ, પણ તમે નાખતા પહેલાં ધ્યાન રાખજો, એમાંથી બબલ્સ ને થોડુંક ઓલું થાય એટલે। તો અહીં મેં ચાસણી નાખી દીધી છે રવામાં। તમે જોઈ શકો છો કે આવી રીતના બબલ્સ આવી ગયા છે। હવે આને આપણે 2-3 મિનિટ કૂક કરશું। તો તમે જોઈ શકો છો કે ચાસણીવાળું પાણી રવાએ સરખું સોક કરી લીધું છે। આપણે 2 મિનિટ હલાવી દઈશું, પછી આપણે સર્વ કરીશું અને 2 મિનિટ કૂક થવા દઈશું। તો હવે આપણે એલચી નાખીશું। તો મેં અહીં 2 એલચી છે એના કટકા કરી લીધા છે, આવી રીતના તમે એ કરી શકો છો, અથવા તો તમે એને ખાંડી પણ શકો છો। અહીં ફોડીને હું સરખી રીતે નાખી દઉં છું, એટલે એનો સરસ સ્મેલ આવે। તો અહીં મેં એલચી નાખી દીધી છે। હવે આપણે એને સરખી રીતે મિલાવી દઈશું। એકદમ લો ફ્લેમ ઉપર તમે કરજો, નકર તમારો રવાનો શીરો બળી જશે। તો અહીં તમે બદામ કાજુ પણ નાખી શકો છો। હું છેલ્લે અહીં સર્વ કરવા ટાણે એમાં બદામ કાજુ નાખી દઈશ। ચાલો હવે આપણે સર્વ કરી લઈએ। તો ચાલો ગાઈસ, હવે આપણે એને સર્વ કરી લઈએ। તો મિત્રો, મારો રવો તૈયાર થઈ ચૂક્યો છે। તો હવે આપણે આને બદામ કાજુથી સર્વ કરશું। તો મેં અહીં 5 થી 6 દ્રાક્ષ, 2-3 બદામ અને 2-3 કાજુ લીધા છે। ચાલો હવે આપણે સર્વ કરી લઈએ। તો ગાઈસ, મારો રવાનો શીરો તૈયાર થઈ ચૂક્યો છે। તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં।